સ્ટોક માર્કેટ એટલે શું? આ શેર બજાર સાલું કેવી રીતે કામ કરે છે? જો આ રીતના સવાલ તમારા પણ મગજમાં આવે છે ને, તો તમે એકદમ પરફેક્ટ વિડીયો ઉપર ક્લિક કર્યું છે. અને ઇનફેક્ટ વાત કરું ને, તો એક પરફેક્ટ જગ્યા ઉપર, એક પરફેક્ટ ચેનલ ઉપર આવ્યા છો. કારણ કે આ ચેનલના માધ્યમથી આજથી હું તમને સ્ટોક માર્કેટ કહો કે શેર બજાર કહો, આને કમ્પ્લીટ ડિટેલ સ્ટેપ બાય સ્ટેપ એકદમ ફ્રીમાં શીખવાડવાનો છું. અને ખાસ કરીને આજનો આ વિડીયો આપણી ચેનલનો ફર્સ્ટ વિડીયો છે ને, ઇમ્પોર્ટન્ટ વિડીયો છે. કારણ કે એક જ વિડીયોની અંદર તમને શેર માર્કેટના બેઝિક્સ આખો કોર્સ ફ્રીમાં મળી જશે. તમારામાંથી જેટલા પણ મારા ભાઈઓ આ વિડીયો અંત સુધી જોશે ને, એને સારી રીતે ખબર પડી જશે કે આ સારું શેર બજાર છે શું. કારણ કે જો આપણે ગુજરાતી છે ને, ગુજરાતમાં રહીએ છીએ ને, તો કેવું થાય કે ક્યાંક ને ક્યાંક આપણને સાંભળવા મળે, આપણા મિત્ર કે આપણા ફ્રેન્ડ સર્કલ હોય અથવા તો આપણા રિલેટિવ હોય, એ વાત કરતા હોય કે મેં આ શેર ઉપર આટલા વર્ષ પહેલા આટલા રૂપિયા ઇન્વેસ્ટમેન્ટ કર્યા હતા, અત્યારે તો મને આટલા બધો પ્રોફિટ મળે છે. અથવા કોઈ ફ્રેન્ડ એમ વાત કરે કે મેં આઈપીઓમાં એપ્લાય કર્યું તો મારા પૈસા તો ડબલ થઈ ગયા. જો આ તો સાંભળવા મળે જ છે, પણ એની સાથે સાથે આપણને સાંભળવા મળે છે કે ઓલા રમેશ કાકા હતા ને, એ તો શેર બજારમાં બરબાદ થઈ ગયા ને રોડ ઉપર આવી ગયા. તો ત્યારે આપણું માઇન્ડ છે ને કન્ફ્યુઝ થઈ જાય કે સાલું આ શેર બજાર બહુ સારું છે, લોકો કરોડપતિ બને છે, જેની અંદર લોકો રોડ ઉપર આવી જાય છે. આપણું માઇન્ડ ટોટલી ડિસ્ટર્બ થઈ જાય છે ને કન્ફ્યુઝ થઈ જાય છે કે સાલું આ શીખવું છે, પણ ક્યાં શીખવા જાવું? સ્કૂલમાં તો શીખવાડતા નથી. પણ હવે ટેન્શન લેવાની જરૂર નથી. તમારો ભાઈ તુષાર અહીંયા તમારી સાથે છે, જે તમને શેર માર્કેટના, સ્ટોક માર્કેટના A to Z બધા જે પણ લર્નિંગ છે ફ્રી ઓફ કોસ્ટમાં આ ચેનલના માધ્યમથી આપવા જઈ રહ્યો છું. તો સૌથી પહેલાં 1 મિનિટ મારું ઇન્ટ્રોડક્શન આપી દઉં, પછી ડિટેલ્સમાં સમજાવીશ કે સ્ટોક માર્કેટ શું છે. પહેલાં આપણે બેઝિકલી વાત કરીશું અને પછી હું તમને ડીમેટ એકાઉન્ટની અંદર બધું લાઈવ બતાવીશ કે ઇન્વેસ્ટમેન્ટ કેવી રીતે થાય છે, આઈપીઓમાં એપ્લાય કેવી રીતે કરવું, ટ્રેડિંગ કેવી રીતે કરવું, બધી જ રિયાલિટી તમને એક વિડીયોમાં ખબર પડવાની છે. તો એક જ રિક્વેસ્ટ કરીશ, વિડીયો ઉપર ક્લિક કર્યું છે, ખરેખર શીખવા માંગો છો ને, તો એન્ડ સુધી વિડીયો જોજો. કારણ કે અહીંયા હું રિયાલિટીની વાત કરીશ. તો સૌથી પહેલાં વાત કરું તો મારું નામ છે તુષાર પંચાલ. પાછલા 12 વર્ષથી સ્ટોક માર્કેટની અંદર હું ઇન્વેસ્ટમેન્ટ કરું છું ને પાછલા 5 વર્ષથી સ્ટોક માર્કેટમાં હું ટ્રેડિંગ કરું છું. આજના સમયમાં તમારા જેવા ઘણા બધા ગુજરાતી ભાઈઓ મારી અંડરમાં ટ્રેનિંગ લે છે, જેને હું ટ્રેડિંગ શું છે, કઈ રીતે કરવું, એના વિશે ડિટેલ્સમાં શીખવાડું છું. તો ચલો હવે શ્રી ગણેશાય નમઃ કરશું. ખરેખર શીખવું છે ને સ્ટોક માર્કેટ એટલે શું, આ માર્કેટ કેવી રીતે કામ કરે છે, શું આ સટ્ટો છે કે ખરેખર આના મદદથી તમે વેલ્થ ક્રિએટ કરી શકો છો. પણ સ્ટાર્ટિંગથી સમજીએ કે સ્ટોક માર્કેટ કામ કેવી રીતે કરે છે. તો એક એક્ઝામ્પલથી સમજાવું કે તમે અને હું, આપણે બંને મિત્ર છીએ અથવા આપણે બંને ભાઈ છીએ અને આપણે બંને મળીને એક બિઝનેસ, એક ધંધો કરવા માંગીએ છીએ. હવે ગુજરાતી છે તો ધંધાનો તો કીડો હોય જ કે નોકરી નથી કરવી, ધંધો કરીએ છીએ. તો એવામાં આપણે જોઈએ છે કે યાર મારી પાસે 10 લાખ રૂપિયા છે, તમે કહો છો મારી પાસે પણ 10 લાખ છે. તો આપણે શું આઈડિયા કરીએ કે ચલો 20 લાખ રૂપિયા ભેગા કરીને કંઈક મશીનરી નાખીએ, કંઈક કારખાનું ખોલીએ અથવા તો કંઈક સર્વિસ બેઝ બિઝનેસ સ્ટાર્ટ કરીએ. હવે આવામાં આપણે એક બહુ સારો બિઝનેસ સ્ટાર્ટ કર્યો, કોઈ પણ XYZ પ્રોડક્ટ બનાવી, બરોબર. હવે 20 લાખ રૂપિયા હતા તો આપણે થોડુંક વર્કિંગ કેપિટલ રાખ્યું, 5 લાખ રૂપિયા, 15 લાખનો બિઝનેસ સ્ટાર્ટ કર્યો અને આવું બધું કર્યું. બિઝનેસ બહુ સારો ચાલ્યો, પ્રોફિટ સારો થયો, લોકોને આપણી પ્રોડક્ટ વધારે ગમી. એવામાં આપણી પ્રોડક્ટ વિશે આખા ગુજરાતની અંદર આમ વાતો થવા માંડી કે યાર ઓલી નવી કંપની બની છે ને, એ કંપનીના સેન્ટી ગ્રુપના તો આ પ્રોડક્ટમાં બહુ મજા આવે છે, આની તો આ વાત સારી છે, આની તો આ વાત સારી છે. એમાં શું થયું, ડિમાન્ડ વધવા માંડી, આપણે લોકોને સપ્લાય દેવા માંડી, ડિમાન્ડ વધવા માંડી, સપ્લાય દેવા માંડી. એવામાં બધી જ જગ્યાએ આપણા પ્રોડક્ટની વાત થવા માંડી ને ધીરે ધીરે આવનારા 2 થી 3 વર્ષની અંદર આપણી કંપની બહુ જ વધારે ગ્રો થઈ ગઈ. જે કંપની આપણે લાખો રૂપિયાથી ક્રિએટ કરી હતી ને, એની વેલ્યુ આજના સમયમાં કરોડો થઈ ગઈ. કારણ કે આપણે બંને મહેનત પણ એટલી કરી અને જે પણ લોકો છે એને આપણો પ્રોડક્ટ ગમવા માંડી. પહેલા આપણે ગુજરાતમાં સેલ કરતા હતા, હવે આપણે ઇન્ડિયા આખામાં સેલ કરીએ છીએ. ત્યારે આપણી કંપનીની વેલ્યુએશન કરોડોમાં છે, બરોબર. તો આપણે કામ કરી શકીએ કે આપણી કંપનીનો એક આઈપીઓ લોન્ચ કરીએ કે તુષારભાઈ કામ કરીએ, 50% તમારા છે, 50% મારા છે, હું મારા 10% ને તમે તમારા 10%, એવી રીતે એક એમાઉન્ટ ડિસાઈડ કરીએ કે આટલા અમે બે અમારા 10% શેર લોકોને આપશું અને એના બદલામાં લોકોથી આટલા રૂપિયા આપણે લઈશું. અને આ આપણે આખી ફાઇલ ક્રિએટ કરીને જઈએ સેબી પાસે. સેબી કોણ છે? સેબી રેગ્યુલેટર છે, એટલે કે આખા સ્ટોક માર્કેટ બરોબર ચાલે છે, કાંઈ ખોટું થતું નથી, બધા લોકો સારી રીતે કામ કરે છે, બધી જેન્યુઇન કંપની છે, કોઈ એવી કંપની નથી જે લોકો સાથે ફ્રોડ કરે છે, એના શેરને મેન્યુપ્યુલેટ કરે છે. આ બધું જોવાનું કામ છે
સેબીનું કે કયા કયા રૂલ્સ લાવવા, કેવી રીતે રૂલ્સ લાવવા, આ બધું સેબી જોવે છે. તો આપણે આપણી ફાઇલ લઈને જાય છે સેબી પાસે. સેબી રિવ્યૂ કરે છે કે હા ભાઈ તુષારભાઈની કંપની બહુ સારી છે, પ્રોડક્ટ પણ સારી છે, આવનારા સમયની અંદર આ ગ્રો પણ કરી શકે છે, ને જેટલા પણ લોકો આના આઈપીઓમાં એપ્લાય કરશે એ લોકોને પણ ફાયદો થશે. આ એક જેન્યુઇન કંપની છે. સેબી અપ્રુવલ આપી દે છે. પછી શું થાય કે બધી જગ્યાએ જે પણ આઈપીઓની ન્યૂઝ ચાલતી હોય, સ્ટોક માર્કેટની ન્યૂઝ ચાલતી હોય, ત્યાં આપણી કંપનીનું નામ આવે કે આવનારા મહિનાની અંદર અથવા તો 1-2 મહિના પછી આ કંપનીનો આઈપીઓ આવવાનો છે. હવે આપણી નાની કંપનીઓ ને તો એસએમઈ આઈપીઓ આવે. તમે જોયું હશે ને ઘણા બધા એસએમઈ આઈપીઓના ફ્રોડ પણ રિસેન્ટલી થયા છે. નાની કંપનીઓ તો એસએમઈ આઈપીઓ આવે, અને આપણી એક મોટા લેવલની કંપનીઓ તો જસ્ટ આઈપીઓ તમને સાંભળવા મળશે કે આ કંપનીનો આઈપીઓ આવ્યો છે. પછી શું થાય, જેટલા પણ લોકો પાસે ડીમેટ એકાઉન્ટ છે એનામાં નોટિફિકેશન આવે કે આ કંપનીનો આઈપીઓ આવે છે, તમારે આટલું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે ને એના બદલામાં તમને આ કંપનીના આટલા શેર મળશે. પછી તે આપણી આખી બેલેન્સ શીટ મળે, બધી આપણી ડિટેલ્સ મળે કે આ કંપની ક્યારે સ્ટાર્ટ થઈ હતી, કઈ પ્રોડક્ટ બનાવે છે, પ્રોડક્ટની ડિમાન્ડ કેટલી છે, પ્રોડક્ટની વેલ્યુ કેટલી છે, કંપનીની વેલ્યુએશન કેટલી છે, એમાંથી કેટલા ટકા પાર્ટનર આઈપીઓમાં અલોટ કરવાના છે. આ બધી જ વસ્તુ ત્યાં હોય. હું તમને આગળ લાઈવ બતાવું, ખાલી બેસિક સમજી લો. આગળ લાઈવ આ બધું બતાવ્યું છે. હું અત્યારે બોલું છું ને એ સ્ક્રીન ઉપર આવશે. તો આવી રીતે થયું, આપણે કરી આઈપીઓ શું કહેવાય લિસ્ટેડ કરી દીધો આપણી કંપનીનો, આઈપીઓ આવી ગયો, લોકોએ એપ્લાય કરી દીધું. ઘણીવાર કેવું થાય કે આપણે ખાલી એક ફોર એક્ઝામ્પલ 1 CR જોઈએ છે, તો 1 CRના આઈપીઓના આપણે શેર્સ આપીએ તો લોકો શું કરે, આપણી કંપની ઉપર એટલો ભરોસો હોય. ફોર એક્ઝામ્પલ કોઈ પણ XYZ, જેમ કે મારી પાસે આઈફોન છે. હવે અત્યારે તો એપલનો સ્ટોક છે, પણ હું આઈફોન યુઝ કરું છું અને એપલનો સ્ટોક અથવા એપલનો આઈપીઓ આવે તો હું શું કરું, અરે યાર મોબાઈલ તો સારો કંપની બનાવે છે, લાઈને હું આના શેર ખરીદી લઉં, તો આવનારા સમયની અંદર એ કંપની ગ્રો કરશે તો મને પણ પ્રોફિટ થશે. એવી રીતે આઈપીઓ આવે, જે પ્રોડક્ટ આપણે યુઝ કરતા હોય એનો જ આઈપીઓ આવે તો આપણે કેટલા એક્સાઇટેડ હોય, અરે યાર આ કંપનીની પ્રોડક્ટ સારી આવે છે, ઇન ફ્યુચર એ ગ્રો કરી શકે છે, તો આઈપીઓમાં એપ્લાય કરી દો. જેટલી આઈપીઓની ડિમાન્ડ વધારે થાય ને એવી જ રીતે ફોર એક્ઝામ્પલ આપણે 100 રૂપિયા રાખ્યા ને પર શેર, તો જ્યારે લિસ્ટિંગ થાય ને એ 200 કે 300 રૂપિયા થઈ જાય. તો વિચાર કરો, લોકો કહે છે ને રૂપિયા ડબલ થઈ ગયા, તો આવી રીતે થાય. ને આગળ હું તમને લાઈવ એક્ઝામ્પલ બતાવીશ કે કઈ કંપનીના આઈપીઓ લોકોના રૂપિયા ડબલ પણ કર્યા છે, અને કેટલી એવી કંપની છે કે લોકોએ આઈપીઓમાં એપ્લાય દીધો. ખાસ કરીને મેં મારી લાઈફમાં પર્સનલી આઈ થિંક 1 કે 2 વાર જ આઈપીઓમાં એપ્લાય કર્યું હતું. એક હતો પેટીએમનો આઈપીઓ, મને હજી યાદ છે, એમાં લોસ થયો હતો અને આઈ થિંક હજી પણ એમાં રિકવર નહીં થયો હોય. તો એ બધા લાઈવ એક્ઝામ્પલ જોશું, બહુ મજા આવશે. હું છે ને ઇન્ટરેસ્ટિંગ રીતે તમને સ્ટોક માર્કેટ શીખવાડી. ચાહે તમારો 1 કલાક આ વિડીયોમાં જશે, પણ તમને છે ને બહુ સારી રીતે સ્ટોક માર્કેટ ખબર પડી જશે. તો આવી રીતે આઈપીઓમાં જે લોકો એપ્લાય કર્યું એમાંથી મેં કીધું ને મારે 1 કરોડની જરૂર છે, પણ લોકોએ 5 કરોડની વેલ્યુએશન માટે એપ્લાય કર્યું છે. મારે શું કરવાનું, 1 કરોડનું જેટલો પણ ડિવાઈડ થતું હોય રેન્ડમલી લોકોને આઈપીઓ લાગે, એટલે શું કે લોકો યાર મને આઈપીઓ નથી લાગ્યો, એટલે એના ફંડ જે પણ પૈસા હોય રિફંડ થઈ જાય. હવે આઈપીઓ માટે કેવી રીતે એપ્લાય કરવું, કઈ રીતે ચાન્સ વધારવા, એ આવનારા વિડીયોઝમાં કહીશ, પણ લાવ્યો તમને બધી ડિટેલ્સ હમણાં સ્ક્રીન પર બતાવું. તો વાત કરીએ તો જેને પણ સ્ટોક લાગ્યો, ફોર એક્ઝામ્પલ 100 રૂપિયા બતાવતા હતા, પણ લિસ્ટિંગ પ્રાઇસ આવી 120 રૂપિયા અથવા તો 200 રૂપિયા, તો પૈસા ડબલ થઈ ગયા. હવે એની પાસે ચોઈસ છે, જેને આઈપીઓ લાગ્યો એની પાસે કાં તો એ શેરને સેલ કરી દે અથવા તો એને હોલ્ડ કરે, જ્યારે પ્રાઇસ વધે ત્યારે એને સેલ કરે. બરોબર? તો આવી રીતે હવે જેટલી ડિમાન્ડ આપણા શેરની વધશે, શેર શું ફિક્સ છે. ફોર એક્ઝામ્પલ આપણે બંને થઈને કેટલા 20 લાખ રૂપિયાના અથવા તો 1 કરોડના શેર દીધા, હવે ફિક્સ છે. પણ જેવી રીતે સપ્લાય ડિમાન્ડ આવે, સપ્લાય ડિમાન્ડ, ફોર એક્ઝામ્પલ એક જોડે 100 રૂપિયાના 200 રૂપિયા થઈ ગયા કે બહુ થઈ ગયા, વેચી નાખવા છે. શેરના પ્રાઇસ 200 થાય એટલે વેચી નાખવા. બીજો વ્યક્તિ જોવે છે કે યાર આ શેર 100 નો હતો 200 નો થયો, તો આ 200 થી 500 પણ થઈ શકે છે. એની નજર એમાં છે, હું વેચવા મૂકું 200માં, એ સામે 200માં લઈ લે કે ભાઈ હું 1000 વેચીશ, મને મારા 200 માંથી 100 નો પ્રોફિટ થઈ ગયો, હું ખુશ છું. એ વિચારે છે કે 200 ના 1000 થશે, એવી રીતે 1000 ઉપર કોક ખરીદે, એવી રીતે 1000 ઉપર કોક વેચે. આવી રીતે આખી કન્ટિન્યુએશન ચાલે. તમને સ્ક્રીન ઉપર બતાવીશ ને એટલે વધારે મજા આવશે. બાકી બેસિક ખબર પડી ગઈ ને કે આઈપીઓ શું ને શેરના પ્રાઇસ કેવી રીતે વધે, ડિમાન્ડ ને સપ્લાય, હજી સ્ક્રીન ઉપર બતાવીશ તો વધારે મજા આવશે. તો આ બેઝિક છે. હવે ડિટેલ્સમાં શીખો. તો મિત્રો કંઈ પણ આ ટ્રાન્ઝેક્શન હોય ને, જેમ કે આઈપીઓમાં એપ્લાય કરવું, કોઈ પણ કંપનીના શેર ખરીદવા, એના સિવાય પણ ઇન્વેસ્ટમેન્ટમાં તો ઘણા રસ્તા છે. મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરો, ETF માં ઇન્વેસ્ટમેન્ટ કરો, ઘણું બધું કોમોડિટીમાં કરો. એના સિવાય ટ્રેડિંગ છે, તો એ બધું હું તમને લાઈવ બતાવીશ ને તો વધારે આઈડિયા આવશે. બરોબર? કે એનાલિસિસ કેવી રીતે કરવું, ટેકનિકલ એનાલિસિસ, ફંડામેન્ટલ એનાલિસિસ, બધું જ તમને બતાવું. તો સૌથી પહેલાં વિડીયોની નીચે કોમેન્ટ કરો કે અત્યાર સુધી જે શીખવાડ્યું એમાં મજા આવી ને, તો આગળની વસ્તુ હું તમને શીખવાડું ને વિડીયોને અંત સુધી જોજો. વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો. અને હું તમને એ વાત કહેતો હતો
કે આ બધા ટ્રાન્ઝેક્શન કરવાનું, તો એની માટે આપણી પાસે ડીમેટ એકાઉન્ટ હોવું જોઈએ, અને ડીમેટ એકાઉન્ટની અંદર તમે આ બધા ટ્રાન્ઝેક્શન કરી શકો. તો ડીમેટ એકાઉન્ટ કેવું હોય છે, કેવી રીતે ઓપન કરવું, બધું તમને ડિટેલ્સમાં વાત કરીશ. તો ચાલો હું તમને ફાઇનલી લઈને જાઉં મારી કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર, જેનાથી તમને ડિટેલ્સમાં ખબર પડી જાય કે આ શેર બજાર શું છે, સ્ટોક માર્કેટ શું છે, અને આ કઈ રીતે વર્ક કરે છે. તો જો મિત્રો, આ તમને તમારી કોમ્પ્યુટર સ્ક્રીન ઉપર જે દેખાય છે ને, એને કહેવામાં આવે છે ડીમેટ એકાઉન્ટ. હવે આ ડીમેટ એકાઉન્ટ છે ને, તમે તમારી મોબાઈલની સ્ક્રીનમાં પણ યુઝ કરી શકો છો. આનું એક એપ્લિકેશન આવે છે. આ તમને સારી રીતે સમજાય ને એટલા માટે મેં આ કોમ્પ્યુટરમાં ઓપન કર્યું છે. આ જે હું શું કે કંપનીનું જે પણ ડીમેટ એકાઉન્ટ બ્રોકરનું યુઝ કરું છું ને, એનું નામ છે ધન. આ છે ધનનો ડીમેટ એકાઉન્ટ. જો અહીંયા ધન છે ને, ધનનું ડીમેટ એકાઉન્ટ છે, બરોબર. આજ સમયમાં વાત કરું ને તો મેં ઘણા બધા ડીમેટ એકાઉન્ટ યુઝ કર્યા છે, પણ ધનનો ડીમેટ એકાઉન્ટ શું કામ યુઝ કરું છું કે આજના સમયમાં બેસ્ટ સર્વિસ આપે છે ને, પ્લસ અહીંયા ચાર્જિસ ઘણા ઓછા છે. તો તમારે સ્ટોક માર્કેટની અંદર ચાહે ટ્રેડિંગ કરવું હોય, ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય, આઈપીઓ માટે એપ્લાય કરવું હોય, એસઆઈપી કરવું હોય, કાંઈ પણ કરવું હોય તો તમારી પાસે એક ડીમેટ એકાઉન્ટ હોવું જોઈએ. અને ધનમાં તમે ફ્રીમાં પોતાનું ડીમેટ એકાઉન્ટ ઓપન કરી શકો છો. આની લિંક મેં તમને આ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે. ત્યાં ક્લિક કરીને ધનમાં એકાઉન્ટ ઓપન કરી લેજો. હવે વાત થાય છે કે ધનમાં એકાઉન્ટ કઈ રીતે ઓપન કરવું. તો બેઝિક કેવાયસી કરીને તમે કરી શકો છો. છતાં પણ જો તમને ન આવડે ને, તો આ વિડીયોની નીચે કોમેન્ટ કરો કે તુષારભાઈ ડીમેટ એકાઉન્ટ ઓપન કઈ રીતે કરવું, એની પર ડિટેલ્સમાં વિડીયો બનાવો. તો એની પર હું એક પરફેક્ટ વિડીયો લઈને આવીશ, ગુજરાતી ભાષામાં, આપણી દેશી ભાષામાં તમને સમજાવીશ, બરોબર. તો આઈ હોપ તમે સમજી ગયા કે એક ડીમેટ એકાઉન્ટ હોવું જરૂરી છે. હવે શું કામ જરૂરી છે? કારણ કે શેર માર્કેટની અંદર, સ્ટોક માર્કેટમાં અંદર તમારે કાંઈ પણ કરવું હોય ને તો ડીમેટ એકાઉન્ટથી જ થઈ શકે છે, બરોબર. હવે હું વાત કરું કે સ્ટોક માર્કેટની અંદર તમે શું શું કરી શકો છો, અથવા લોકો શું શું કરે છે, બરોબર. તો અહીંયા અલગ અલગ કેટેગરી છે. જેમ કે તમે ઇન્વેસ્ટમેન્ટ પણ કરી શકો છો ને ટ્રેડિંગ પણ કરી શકો છો. ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય તો ઇન્વેસ્ટમેન્ટ કરો, ટ્રેડિંગ કરવું હોય તો ટ્રેડિંગ કરવું. તમને જે ઠીક લાગે તમે અહીંયાથી કરી શકો છો, બરોબર. હવે વાત કરીએ કે ઇન્વેસ્ટમેન્ટ શેમાં થાય. તો ઇક્વિટી એટલે શું? સ્ટોક્સ છે, શેર છે. તમે નામ સાંભળ્યું હશે ને, રિલાયન્સ, ટાટા, અદાણી, એ બધા સ્ટોક હોય છે. એના વિશે આગળ ડિટેલ્સમાં વાત કરીશ. સેકન્ડ નંબર આવે છે મ્યુચ્યુઅલ ફંડ. મ્યુચ્યુઅલ ફંડ એટલે શું કે એસઆઈપી આપણે કરીએ છીએ. તમને ખબર છે ને કે મ્યુચ્યુઅલ ફંડમાં એસઆઈપી થાય છે. એ પણ આગળ ડિટેલ્સમાં આ જ વિડીયોમાં કહીશ. પણ મ્યુચ્યુઅલ ફંડમાં તમે ઇન્વેસ્ટ કરી શકો છો. પ્લસ ETF વિશે હું તમને ડિટેલ્સમાં માહિતી આપીશ. આઈ થિંક આપણા ગુજરાતની અંદર કોઈ પણ એવી ચેનલ નથી જે તમને આવું ફાઇનાન્શિયલ એજ્યુકેશન ફ્રીમાં આપે. તો થોડીક વેલ્યુ કરો, વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, ને એવા લોકો સાથે વિડીયો શેર કરો જેને આ જાણકારીની જરૂર હોય, બરોબર. તો ETFમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરી શકો. અને આ ચેનલ ઉપર હું તમને નવું શીખવાડીશ. પ્લસ ટ્રેડિંગ તમે સાંભળ્યું હશે, તો ઓપ્શન ને ફ્યુચરમાં તમે ટ્રેડિંગ કરી શકો છો. ઓપ્શન ટ્રેડિંગ ને આ ફ્યુચર ટ્રેડિંગ, એ કઈ રીતે હોય છે એના વિશે પણ વાત કરીશું. પ્લસ કોમોડિટી એટલે શું? ક્રૂડ ઓઇલ થઈ ગયું, ગોલ્ડ થઈ ગયું, સિલ્વર થઈ ગયું. આની અંદર પણ તમે ટ્રેડિંગ કરી શકો છો. તો આ બધી જ વસ્તુ કઈ રીતે કામ કરે છે, અહીંયા સાઈડમાં જો તમે મિડ કેપ છે, ફિન નિફ્ટી છે, નિફ્ટી, સેન્સેક્સ, બેંક નિફ્ટી, આ બધું શું છે એના વિશે કમ્પ્લીટ માહિતી આ જ વિડીયોની અંદર મળવાની છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો આપણે શરૂઆત છે ને સ્ટાર્ટિંગથી કરીએ. આઈપીઓ, મેં તમને સ્ટોરી કીધી ને તમારી ને મારી કંપનીની, તો આઈપીઓથી શરૂઆત કરીએ. તો આ તમારી સામે મેં જે ઓપન કર્યા ને, આને કહેવામાં આવે છે આઈપીઓ. હવે આ આઈપીઓની અંદર તમને શું શું જોવા મળશે? ઓપન ફોર બીડ. આ તમને જે આ લિસ્ટ જોવા મળે છે ને, આ લિસ્ટ એવી છે જેની અંદર તમે અત્યારે જ એપ્લાય કરી શકો છો. આ અહીંયા તમે પ્લેન ઉપર ક્લિક કર્યું ને, અહીંયાથી તમે એપ્લાય કરી શકો છો, બરોબર. આ ધનમાંથી ઇઝીલી થઈ જાય છે. એની માટે કેટલા રૂપિયા જોશે, કઈ રીતે, હું તમને ડિટેલ્સમાં સમજાવું. પણ અહીંયા જો ઓપન ફોર બીડ, અપકમિંગ આઈપીઓ, કે આવનારા સમયમાં કયા આઈપીઓ આવવાના છે. લિસ્ટેડ આઈપીઓ, કે ઓલરેડી આઈપીઓ આવી ગયા, કેટલું રિટર્ન આપ્યું, આપણે જોઈએ ડિટેલ્સમાં. ચલો, ગ્લોબ ટાયર ઇન્ફોટેક. આમાં કેવું હોય, હવે ઘણા બધા તમે નામ સાંભળ્યા હોય, ઘણી બધી કંપનીઓ નવી હોય જેના નામ તમને ન સાંભળવા મળ્યા હોય, બરોબર. તો હવે હું આની ઉપર ક્લિક કરું છું, ફર્સ્ટ આઈપીઓ ઉપર. તો એની બધી ડિટેલ્સ સામે આવી ગઈ. આ ડિટેલ્સને ધ્યાનથી જોજો કે આ આઈપીઓમાં એપ્લાય કરવું હોય ને તો આજનો દિવસ લાસ્ટ છે. અહીંયા તમને જોવા મળશે 28 ઓગસ્ટ. આ વિડીયો જ્યારે હું રેકોર્ડ કરું છું ને 28 ઓગસ્ટ છે. તો 25 ઓગસ્ટે ઓપન થયો હતો ને 28 ઓગસ્ટે 25, 26, 27 ને 28 4 દિવસની અંદર આની અંદર એપ્લાય કરવાનું હતું, બરોબર. ટોટલ મિનિમમ ઇન્વેસ્ટમેન્ટ આની અંદર તમારે એપ્લાય કરવું હોય તો મિનિમમ ઇન્વેસ્ટમેન્ટ તમારે 2,30,000 કરવું પડશે. એના બદલામાં તમને
1,600 શેર્સ મળશે. આજે શેરની પ્રાઇસ હશે એ 72 રૂપિયાની આસપાસ હશે, બરોબર ને. સામે અહીંયા તમને એની ડિટેલ્સ મળી ગઈ. હવે આની તમારે કંપનીની ડિટેલ્સ જોતી હોય ને તો મની કંટ્રોલની વેબસાઇટ આવે છે, ત્યાં જઈને તમે કંપનીની ડિટેલ્સ લઈ શકો છો. આવનારા વિડીયોની અંદર આપણે સ્પેસિફિક આઈપીઓનો વિડીયો બનાવશું. આઈપીઓની વાત કરીએ તો એનલોન હેલ્થકેર છે, જે છે 13-14 હજાર રૂપિયામાં. 14 થી 15 હજાર રૂપિયા જોવા જોઈએ. મોસ્ટલી એવા જ આઈપીઓની અંદર લોકો એપ્લાય કરે છે. તો અહીંયા જુઓ, મિનિમમ 14 હજાર રૂપિયાનું તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું, એટલે બીટ ફોર આઈપીઓ ઉપર ક્લિક કરવાનું. જેનાથી શું થશે, મેં વાત કરીને કે આ કંપનીને જેટલાની જરૂર હશે એટલા લોકોને આઈપીઓ લાગશે અને બીજા લોકોને એના પૈસા રિફંડ મળી જશે. આની અંદર 14,000માં તમને 164 શેર્સ મળશે ટોટલ, અને એની જે આપણે શું કહેવાય પ્રાઇસ હશે એ હશે આપણે 86 થી 91 ની વચ્ચે. અને ઇસ્યુ સાઇઝ મેં જેમ વાત કરીને કે 10% હું દઉં, 10% અમે દઉં, એમ 20%માં આપણે આઈપીઓ માટે એલોટમેન્ટ કરીએ. એવી રીતે આ કંપની 121 કરોડ રૂપિયા લોકોને એલોટમેન્ટ કરવા માંગે છે. મીન્સ કે કંપનીને આટલા રૂપિયાની જરૂર છે, એટલા રૂપિયાનો આઈપીઓ લોન્ચ કરે છે. અપકમિંગ આઈપીઓની વાત કરીએ તો આવનારા સમયમાં જેમ મેં તમને આગળ કીધું ને કે આપણે આપણી ફાઇલ લઈને સેબી પાસે જવાનું, તો આ બે કંપનીની ફાઇલ અપ્રૂવ કરી છે સેબીએ. તો એમાં પાઇન લેબ્સ, આઈ થિંક તમે ક્યાંક પેટ્રોલ પંપ છે કે કોઈ પણ જગ્યાએ તમારા ક્રેડિટ કાર્ડથી પેમેન્ટ કરો ને તો એનું જે મશીન હોય છે ને એ પાઇન લેબનું હોય છે. પર્સનલી મેં નોટિસ કર્યું છે. પાઇન લેબ અર્બન કંપની આઈ થિંક આપણા ગુજરાતની વાત કરું તો અમદાવાદ થઈ ગયું, અથવા તો બરોડા થઈ ગયું, સુરત, એવી જગ્યાએ ઓપરેટ કરે છે. અર્બન કંપની બેસિકલી શું છે કે સર્વિસ બેઝ કંપની છે. જેમ કે તમારે એસી રિપેર કરાવવું હોય, એસીમાં સફાઈ કરાવી હોય તો અર્બન કંપનીમાંથી તમે ટેકનિશિયનને બોલાવી શકો છો. આઈ થિંક એવું કંઈક છે આમાં, બરોબર. એના સિવાય આવનારા આઈપીઓ, અપકમિંગ એક્સપેક્ટેડ આઈપીઓમાં તમને જાણીતી કંપનીઓ જોવા મળશે, જેમ કે ટાટા કેપિટલ થઈ ગયું, એના સિવાય ઓયો હોટલ્સ થઈ ગયું. આઈ થિંક આ ઓયો વાળા છે ને મારા ખ્યાલથી 1 વર્ષથી પણ વધારે ટાઈમ થઈ ગયો એ લોકો કન્ટિન્યુ એપ્લાય કરે છે. અથવા તો ઓયો ઇલેક્ટ્રિકનો આઈપીઓ આવી ગયો કે એવું કંઈક છે કે આ વારંવાર મને અહીંયા જોવા મળે છે. પ્લસ ગ્રો શું છે, એક બ્રોકર છે. જેવી રીતે ધન બ્રોકર છે એવી રીતે ગ્રો છે. ફેબ ઇન્ડિયા, આ થઈ ગયું ફોન પે, જેપ્ટો, હલ્દીરામ, આ બધી કંપનીના નામ સાંભળ્યા છે. તો આવનારા સમયમાં આનો આઈપીઓ આવશે. અને આપણે ઇન્ડિયાનો સૌથી મોટો આઈપીઓ છે ને હ્યુન્ડાઈનો હતો. હ્યુન્ડાઈના આઈપીઓની બહુ જ મોટી રકમ હતી. જેમ કે મેં અહીંયા કીધું ને કે આ કંપની ટોટલ કઈ કંપનીની વાત કરી, 121 કરોડ. તો એ બહુ જ વધારે એમાઉન્ટનો હતો. એમાઉન્ટ મને યાદ નથી પણ બહુ વધારે એમાઉન્ટનો હતો. હવે વાત કરીએ કે જે લોકોને આઈપીઓ લાગી ગયા એને પ્રોફિટ થયો કે લોસ થયો. તો અહીંયા વાત કરીએ ને તો ઓગસ્ટ મહિનાની અંદર આ આઈપીઓ આવ્યા હતા. જો આટલા બધા આઈપીઓ આ બધા ઓગસ્ટ મહિનાના છે. હવે શેમાં પ્રોફિટ થયો, શેમાં લોસ થયો, ચાલો એ જોવાની મજા આવશે. જો આ એક કંપની છે ને મંગલ ઇલેક્ટ્રિકલ્સ ઇન્ડસ્ટ્રી પ્રાઇવેટ લિમિટેડ. હવે જો અહીંયા એક વસ્તુ જુઓ, તમે આમ નામ જોજો, જેમ થઈ ગયું, પટેલ રિટેલ થઈ ગયું. હવે પટેલ રિટેલ જો કોઈ બેઝિક કંપની હશે, મીન્સ કે આપણે કેમ વાત કરી તમારી ને મારી કંપની એવી જ છે આ પટેલ રિટેલ. ઓગસ્ટ 2025માં આઈપીઓ લિસ્ટિંગ કર્યો હતો. ઇસ્યુ પ્રાઇસ હતી 255 રૂપિયા. શું 255 રૂપિયામાં લોકોએ આઈપીઓ એપ્લાય કર્યો, પણ જ્યારે આઈપીઓ ઓપન થયો ને ત્યારે થયો 305 રૂપિયામાં. અને આજના સમયની વાત કરું ને તો એનો ભાવ ચાલે છે 273 રૂપિયા. તો જોવા જઈએ તો 255માં લાગ્યો હશે અને તરત સેલ કરી દીધો હશે ને એને 19%નું રિટર્ન મળ્યું હશે. પણ અત્યાર સુધી જેને હોલ્ડ કર્યો છે ને એનું રિટર્ન ખાલી 7%નું રહ્યું છે. તો આઈપીઓમાં આ બેસ્ટ થાય છે. પણ એક સારી કંપની હોય ને તો સારું રિટર્ન આપે. ચલો આપણે જોઈએ સૌથી આમ બેસ્ટ રિટર્ન કોણે દીધું. લિસ્ટિંગ ગેમ કે 100માં એપ્લાય કર્યું ને 200 કોના થયા, ચલો એ જોવાની મજા આવશે. તો અહીંયા જુઓ, ચલો આ લિસ્ટિંગ ગેમ છે. આ ક્યાંનો છે, આ ઓગસ્ટ મહિનાની જ વાત ચાલુ છે. ઓગસ્ટમાં હતું આ સિવાલિયા ફૂડ પ્રોડક્ટ, સાવલિયા, આઈ થિંક આ ગુજરાતનો જ લાગે, સાવલિયા સરનેમ હોય છે ને, સાવલિયા ફૂડ. તો એ લોકો ઇસ્યુ પ્રાઇસ રાખી હતી 120 રૂપિયા કે 120 રૂપિયામાં તમને શેર આપ્યા હતા. અને જ્યારે ઓપન થયો ને તો ડાયરેક્ટ ભાવ થઈ ગયો 228, એટલે 90%નું રિટર્ન. વિચાર કરો, તકરીબન ડબલ થઈ ગયા. 120ના જોવા જઈએ તો 220 થઈ ગયા, 100 રૂપિયા પ્લસ 240 એટલે ડબલ, એટલે 90%નું રિટર્ન. પણ ખરેખર અત્યારે પૈસા એણે ડબલ કરી દીધા. જેણે આઈપીઓમાં એપ્લાય કર્યો હતો ને 120માં, એના અત્યારે થઈ ગયા છે 239, એટલે કે 99%નું રિટર્ન. વિચાર તો કરો, જબરદસ્ત છે, બહુ મજા આવી ગઈ. હવે પ્લસ જો આ છે ફ્લાય એસબીએસ એવિએશન કંપની હશે કંઈક, એટલે આઈ થિંક પ્લેન્સ રિલેટેડ હોય ને એને એવિએશન કંપની કહેવાય, એના રિલેટેડ કંઈક હશે. એનો પણ આઈપીઓ 2025માં આવ્યો હતો, 225 રૂપિયામાં એપ્લાય કર્યો હતો, 427, આણે 90%નું રિટર્ન દીધું.
અત્યારે 207% રિટર્ન ચાલે છે. જે લોકોએ 225માં આઈપીઓ લગાડ્યો હશે એને લાગ્યો હશે ને અત્યારે હોલ્ડ કર્યો હશે ને 700 રૂપિયાની આસપાસ. હવે એવું નથી કે આ ખાલી ઓપનિંગમાં જ હોલ્ડ કરવામાં પણ પ્રોફિટ થાય, એને કહેવાય કરંટ ગેન. કરંટ ગેનમાં જોઈએ ને તો જો આ એવિએશન વાળું આ ખાલી તમને ઓગસ્ટ મહિનાનું લિસ્ટ બતાવે છે. બાકી જો આ જુલાઈ છે એ તમે આગળનું જેટલું લિસ્ટ જોશો ને એટલું મજા આવશે. જો લિસ્ટિંગ ગેન આપણે 90% સૌથી વધારે જોયું હતું ને, આઈ થિંક રિસેન્ટમાં 90% સૌથી વધારે છે. પણ આ જો આ કંપની જાન્યુઆરી વાળી આવી ગઈ 90%. અને કરંટ ગેનમાં અત્યારે આણે જો તેરી આ જો ફેબટેક ટેકનોલોજી 85માં દીધો તો 161, એટલે કે 90% પ્લસ દીધો ને અત્યારે 85ના 416 થયા, એટલે કે 390%નું રિટર્ન આ કંપનીએ દીધું છે. તો આઈપીઓનો આ ફાયદો છે. આઈપીઓ વિશે ડિટેલ્સમાં વિડીયો જોતો હોય તો કોમેન્ટ કરો. તો ચાલો મિત્રો, આઈપીઓની બહુ બધી વાત થઈ ગઈ કે આવી રીતે એપ્લાય કરો. હવે આઈપીઓમાં છે ને એક નેગેટિવ વાત છે કે હજારો લોકો એપ્લાય કરે, એમાંથી થોડાક જ એવા લોકો છે જેને આઈપીઓ લાગે છે. પણ એમાં શું હોય, અમુક લોકોને જ લાગે. પણ તમે કહો ના તુષારભાઈ મારે આજે ને આજે જ ઇન્વેસ્ટમેન્ટ કરવું છે, તો એની માટે સ્ટોક બેસ્ડ છે. સ્ટોક શું કે કોઈ પણ શેર પહેલા આઈપીઓમાં આવ્યો, પછી આઈપીઓમાંથી રનિંગ થઈ જાય એટલે સ્ટોક બની જાય. ચલો આપણે છે ને એકાદો સ્ટોક લઈને એનું તમને એનાલિસિસ શીખવાડું, બહુ મજા આવશે, ધ્યાનથી જોજો. ફોર એક્ઝામ્પલ આપણે ટાટાનો કોઈ શેર લઈ લઈએ, ટાટા સ્ટીલ લઈ લઈએ. ચલો ટાટા સ્ટીલનો શેર લીધો, તો મેં આ તમારી સામે ટાટા સ્ટીલનો શેર ઓપન કર્યો. અહીંયા ઉપર જો ટાટા સ્ટીલ નામ દેખાય છે, ટાટા સ્ટીલનો શેર ઓપન કર્યો અને બ્લેક કરી દો, મજા આવશે. ટાટા સ્ટીલનો શેર ઓપન કર્યો. મને કોમેન્ટ કરો તમને મજા આવે છે આવી રીતે હું આમ શું કહેવાય ફ્રેન્ડને બાજુમાં બેસીને ન શીખવાડતો હોય એવી રીતે શીખવાડું છું. મજા આવે છે કે નહીં કોમેન્ટ કરો. તો આ ટાટા સ્ટીલનો શેર ઓપન કર્યો ને હવે છે ને આ ટ્રેડિંગ માટે છે, પણ એને ડેમાં ઓપન કરી દો, દિવસ પ્રમાણે. તો ટાટા સ્ટીલના શેરનો આજનો ભાવ કેટલો છે? કોક તમને પૂછે કે આજનો ભાવ કેટલો છે, તમારે શું કહેવાનું? 154 રૂપિયા. અહીંયા જે જો ઉપર નીચે થાય છે ને 154. એક મેઇન વાત તો કહેવાની રહી ગઈ કે ઇન્ડિયન સ્ટોક માર્કેટ ક્યારે ઓપન થાય છે. તમારે કાંઈ પણ આ કરવું હોય ને, આઈપીઓમાં એપ્લાય કરવું, સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું, ટ્રેડિંગ કરવું, એ બધું તમને આવડવાનું છે, ટેન્શન ન લ્યો. આનો એક ટાઈમિંગ હોય છે. ટાઈમિંગ શું હોય છે? મંડે ટુ ફ્રાઈડે, મંડેથી ફ્રાઈડે ઓપન રહે છે ને સવારે 9:15 માર્કેટ ઓપન થાય. ક્યારે ઓપન થાય? 9:15. અને આ માર્કેટ ક્લોઝ થાય છે 3:30. આના સિવાય જ્યારે પણ હોલિડે હોય, જ્યારે રજા હોય ને ત્યારે આપણું આ માર્કેટ બંધ હોય છે. તો આ વસ્તુ તમારે મગજમાં રાખવાની, બરાબર? આ જ સમય દ્વારા મંડે ટુ ફ્રાઈડે 9:15 to 3:30 અને હોલિડે ક્લોઝ. આ વસ્તુ તમારા મગજમાં હોવી જોઈએ. એટલે ક્યારેક એવું ન થાય કે સાંજે 5 વાગે ઓપન કરો કે જોવા દો તુષારભાઈ માર્કેટ શીખવાડ્યું, શું કરવું આ માર્કેટમાં, ત્યારે કાંઈ નહીં કરી શકો. એટલે આ સમયને મગજમાં બેસાડજો, બરોબર? આ સમય સ્ક્રીનશોટ લઈ લો. હવે ચાલો આપણે વાત કરતા હતા ટાટાના શેરની. હવે આ તો વર્ષોથી ચાલે છે. આમ જો તમે જેટલો બેક ડેટા જોવા માંગો હોય ને 2020 એના પહેલાંનો બધો જોવા મળશે. સૌથી પહેલાં ટાટા સ્ટીલનો આઈપીઓ આવ્યો હશે, એને એપ્લાય કર્યો, પછી સપ્લાય ને ડિમાન્ડ વધતી ગઈ, ઘટતી ગઈ, એવી રીતે એની પ્રાઇસ ડાઉન ને અપ થતી ગઈ. હવે જો આ ચાર્ટ પેટર્ન દેખાય છે ને, લીલી ને લાલ, આ શું છે તુષારભાઈ? આ તો તમે ક્યાં મને શીખવાડવા લાયા? એકદમ ઇઝી છે. આને કહેવામાં આવે છે ટેકનિકલ એનાલિસિસ. આ જે કેન્ડલ બને ને એને કહેવાય ટેકનિકલ એનાલિસિસ. એ પણ હું તમને શીખવાડીશ. આનો તો હું ભાઈ એક્સપર્ટ છું, પણ વાર છે. અત્યારે ઉતાવળ ન કરો, અત્યારે બેઝિક ઉપર ફોકસ કરો. તો જો આ ટાટા સ્ટીલનો જે શેર છે ને એનો ભાવ અત્યારે ચાલે છે 154 રૂપિયા. આ કેટલો ચાલે છે? 154 રૂપિયા. હવે તમે આને 154માં ખરીદો અને નીચે અહીંયાથી આવે જેમ કે 140 થઈ ગયા તો તમને થશે લોસ. શું થશે? લોસ. એક શેર લીધો હોય તો એ પ્રમાણે લોસ થશે, 100 શેર લીધા હોય તો એ પ્રમાણે તમને લોસ થશે. સેમ એવી જ રીતે અત્યારે 154 છે, આવનારા સમયમાં 160 થઈ જાય, 170 થઈ જાય તો તમને થાય પ્રોફિટ. જેટલી ક્વોન્ટિટી એ પ્રમાણે પ્રોફિટ, જેટલી ક્વોન્ટિટી એ પ્રમાણે લોસ. આ બેઝિક છે, બરોબર? આ તમને ખબર હોવી જોઈએ. અને ખરીદવું હોય તો શું કરવાનું? સિમ્પલ અહીંયા બાય ઉપર ક્લિક કરી દેવાનું ને ખરીદી લેવાનું. ચલો હું તમને એક શેર ખરીદીને બતાવું, મજા આવશે, જોઈએ, બરોબર? ખરેખર જો અહીંયા છે ને ક્વિક બાય આવે, આની ઉપર હું ક્લિક કરું ને એક જ જો અહીંયા આવી જશે. એક શેર અમે ખરીદ્યો, એની અંદર પ્રોફિટ ને લોસ કેટલો? 0.01 રૂપીસ. એક કામ કરું, થોડાક વધારે ખરીદ 10 ખરીદી લો, 20 ખરીદી, ચલો 120. થોડાક પૈસા પ્લસ માઇનસ થાય ને એટલે જોવાની મજા આવે. તમને આવું કોઈ નહીં શીખવાડે મારા ભાઈ, ગુજરાતમાં તો કોઈ નહીં શીખવાડે. ચલો કેટલા? 22 ખરીદ્યા,
એક કામ કરો, હજી પણ પૈસા પ્લસ કે માઇનસ નથી થતા, 100 ખરીદી લો. જો ખરીદવા એકદમ ઇઝી છે, આ તમે મોબાઈલ ફોનથી પણ કરી શકો છો. અને આવનારા સમયમાં છે ને હું તમને શું કહેવાય, આવનારા સમયમાં હું તમને લાઈવ બધું કરીને બતાવીશ. પણ આ 100 છે, પહેલા 122 ખરીદ્યા, હવે 100 ખરીદ્યા. હવે જો થોડાક થયા, 8 રૂપિયા માઇનસ, 9 રૂપિયા માઇનસ. જેમ જેમ શેરની પ્રાઇસ નીચે જશે ને એમ એમ માઇનસ થશે, જેમ જેમ શેરની પ્રાઇસ ઉપર જશે એમ એમ પ્લસ થશે. જો અહીંયા આપણે આગળ જોઈએ, આ પ્રોફિટ ને લોસ થાય છે, 20 રૂપિયાનો લોસ થઈ ગયો. હવે એવું બધું ચાલ્યા કરશે. ચલો, મજા આવશે. હવે જો હું તમને કહું મેં કેવી રીતે શેર ખરીદ્યા, ખબર પડી કે આવનારા સમયમાં ડિટેલ્સમાં વિડીયો આવશે કે આને કઈ રીતે ખરીદવા, શું જોઈને ખરીદવા. કાયદેસર હું જોઉં ને, મને ટેકનિકલ એનાલિસિસ આવડે છે. આ જગ્યા એને ખરીદવા માટેની નથી. જો અહીંયાથી આ શેર 151 રૂપિયા થયો ને, તો આવનારા સમયમાં તમને આની પ્રાઇસ 143 રૂપિયા જોવા મળશે. અને આ શેર અહીંયાથી સપોર્ટ લઈ લીધો ને, તો આવનારા સમયમાં તમને 162 રૂપિયા જોવા મળશે. એ બધું આવે ટેકનિકલ એનાલિસિસ. એના વિશે હું તમને આવનારા વિડીયોમાં ડિટેલ્સમાં સમજાવીશ. આપણા બધા વિડીયો છે ને 1-1 કલાકના બનશે, એટલે તમને શીખવાની મજા આવશે. એટલે જ્યારે ફ્રી હોય ને ત્યારે જ શીખજો, બરોબર? હવે જો મારી વાત સાંભળો કે આ આપણે નીચે જો તારીખ બતાવે છે, આ જો નીચે શું બતાવે છે કે આ 2025, અને છે ને મને બ્લુ કરવા દો. આ 2025 ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે, જૂન, જુલાઈ, કે આ સમયે આની પ્રાઇસ કેટલી હતી. ફોર એક્ઝામ્પલ અહીંયા આપણે વાત કરીએ જાન્યુઆરી 2025 તમે ટાટા સ્ટીલનો એક શેર ખરીદ્યો હોત ને તો 122 રૂપિયામાં મળતો હતો. અને જાન્યુઆરી પછી આપણે વાત કરીએ માર્ચની, આ તમને માર્ચ દેખાય છે, માર્ચમાં એની પ્રાઇસ 160 રૂપિયા થઈ ગઈ. એટલે તકરીબન અહીંયાથી જોઈએ ને તો આટલી એની પ્રાઇસ વધી ગઈ. એટલે કે અહીંયા વાત કરીએ ને તો 40 રૂપિયાનો પ્રોફિટ, 40 રૂપિયાનો પ્રોફિટ એક શેર ઉપર. આવી રીતે તમારી પાસે 1000 શેર હોય તો કેટલાનું થાય, 40,000નો પ્રોફિટ થઈ જાય. સામે ઇન્વેસ્ટમેન્ટ એટલું વધારે નહીં થાય, કારણ કે 122 રૂપિયા ગુણ્યા 1000 કરી નાખો એટલે એટલાનું ઇન્વેસ્ટમેન્ટ અને એની સામે એટલો પ્રોફિટ થયો, બરોબર? હવે એટલો પણ ક્યારે થાય કે તમે અહીંયા સેલ કર્યું હોય, અહીંયા વેચી નાખ્યું હોય ત્યારે. એવી જ રીતે જો તમે અહીંયાથી ખરીદ્યું હોય, લોસ ક્યારે થાય ને પ્રોફિટ ક્યારે થાય સમજાવું હું તમને ડિટેલ્સમાં, સમજો. આજે આપણે શું કહેવાય, આ પ્રોફિટ લોસ છે ને, આને ઇગ્નોર કરો. આ તો મેં જસ્ટ તમને બતાવવા માટે કે કેવી રીતે ખરીદાય. અને અત્યારે ટાઈમ પણ જો કેટલા 2:30 વાગ્યા છે, એટલે હું ખરીદી શકું, 3:30 પછી હું પણ ન ખરીદી શકું. તો હું તમને બતાવું કે લોસ ક્યારે થાય ને પ્રોફિટ ક્યારે થાય. ફોર એક્ઝામ્પલ એવું નથી કે અહીંયા ચલો તમે ફેબ્રુઆરીમાં 130 રૂપિયામાં, અહીંયા 130 રૂપિયા ભાવ હતો ને ત્યારે ટાટા સ્ટીલ ખરીદ્યો, આનો ભાવ થઈ ગયો 150 રૂપિયા. ત્યારે તમે આને વેચો તો એક શેરનો પ્રોફિટ તમને થયો 20 રૂપિયા. એવી રીતે તમારી પાસે 1 લાખ શેર હોય તો 20 લાખ પ્રોફિટ. સિમ્પલ છે ને. 1000 શેર હોય તો 20,000 પ્રોફિટ. સિમ્પલ કેલ્ક્યુલેશન છે. હવે આમાં લોસ ક્યારે થાય કે મેં એક શેરની અંદર 130માં લઈને 150માં વેચીને આપ્યો, 20 રૂપિયા પ્રોફિટ મારા ખીચામાં આવી ગયો પર શેર. એવી જ રીતે લોકો શું ભૂલ કરે, આ 160 જાય ને એટલે એમ થાય અરે 160 ગયું, ચલો 200 જશે, 300 જશે, ને આ એકદમ હાઈ ઉપર બાય કરે. મને એ પસંદ નથી. ફોર એક્ઝામ્પલ કોઈ અહીંયાથી 160માં બાય કર્યું, અહીંયા જો એક જ મહિનાની અંદર આનો ભાવ થઈ ગયો 120 રૂપિયા, એને કેટલો લોસ થયો 40 રૂપિયાનો. શું કહેશે, સ્ટોક માર્કેટ તો યાર જુગાડ છે, સ્ટોક માર્કેટ તો યાર ગેમ્બલિંગ છે, આ તો કરાય જ નહીં, આમાં તો આ પ્રોબ્લેમ છો. ભાઈ પ્રોબ્લેમ એમાં નથી, તને નથી આવડતું. કારણ કે આની અંદર એનાલિસિસ આવે. કેટલા એનાલિસિસ આવે? 2. બંને ઉપર હું 1-1 કલાકના વિડીયો બનાવીશ. એક આવે ફંડામેન્ટલ એનાલિસિસ, બીજું આવે ટેકનિકલ એનાલિસિસ. આ બધા ઉપર 1-1 કલાકના વિડીયો આવશે. કારણ કે શીખવાડવાનું નક્કી કર્યું છે ને તો શીખવાડી દઈશ. ટેકનિકલ એનાલિસિસ એટલે શું, જે હું એક્સપર્ટ છું જેમાં, કે આ જેમ જેમ આ કેન્ડલ બને ને એમ મેં તમને કીધું ને અહીંયાથી સપોર્ટ લેશે ને તો આવનારા 4-5 દિવસ આવનારા થોડાક દિવસોની અંદર આ 160 પહોંચશે. અને જો આને બ્રેક કરી દીધું ને, જેની પાસે હોલ્ડિંગ હશે ને તો આ ડાયરેક્ટ 140 આવશે. આ મને કેમ ખબર પડી? આ કેન્ડલો જે બને છે ને, આ લાલ ને લીલી, એનાથી મને ખબર પડી, બરોબર? આને કહેવાય ટેકનિકલ એનાલિસિસ. એવી જ રીતે આવે ફંડામેન્ટલ એનાલિસિસ. એટલે શું? ફંડામેન્ટલ એનાલિસિસ એટલે ટાટા સ્ટીલ કંપની કયું પ્રોડક્ટ બનાવે છે, એની આવનારા સમયમાં કઈ ડિમાન્ડ છે. ફોર એક્ઝામ્પલ અત્યારે AI બધી જગ્યાએ ચાલે છે, તો ઘણી બધી એવી કંપની છે જે વિડીયો એડિટિંગની સર્વિસ દેતી હતી, ફોટો એડિટિંગની સર્વિસ દેતી હતી, કે ઘણા બધા એવા વિઝિટિંગ કાર્ડ બનાવતી હતી, ઘણા બધા એવા કામ હતા કે જે હ્યુમનને કરવા પડે, પણ એ બધા જ કામ AI કરે છે. તો કોઈ એવી કંપની હોય ને એના શેર હોય ને તો એમાં તમને લોસ થશે, કારણ કે આવનારા સમયની અંદર એનો કોઈ સ્કોપ જ નથી, એટલે ત્યાંથી તમને લોસ થશે.
સેમ એવી જ રીતે ટાટા સ્ટીલ છે, શું છે? સ્ટીલ બનાવે. તો સ્ટીલની તો વેલ્યુ ક્યારેક ખતમ નથી થવાની. તો આવનારા સમયમાં ધીરે ધીરે કંપની ગ્રો કરશે. હા, ઇન કેસ એ કંપનીના કોઈ બેડ ન્યૂઝ આવ્યા, જેમ કે અદાણીનો કંઈક ફ્રોડનો ન્યૂઝ આવ્યો તો અદાણીનો શેર એકદમ ડીપ મારી ગયો. એવી જ રીતે જ્યારે પણ કંપનીના શેરમાં કંઈક નેગેટિવ આવે તો ડીપ મારે. ન્યૂઝની અસર બહુ થાય છે માર્કેટ ઉપર. અત્યારે આપણે ઇન્ડિયન માર્કેટ હું તમને લાઈવ બતાવું. હું તમને જે કહું ને લાઈવ બતાવીશ, મજા આવશે. જો અત્યારે તમારે ઇન્ડિયન માર્કેટ કેવું ચાલે છે ને, નિફ્ટી 50માંથી ખબર પડે કે નિફ્ટી 50ના શેર પ્લસ જાય છે કે માઇનસ. તો એની ઉપરથી ખબર પડે કે અત્યારે બધું લાલે લાલ છે, એટલે કે બધા લોકો સેલ કરે છે. સેલ કરે એટલે માર્કેટ નીચે જવાનું છે. અને એની પાછળની જે મેઇન ન્યૂઝ છે ને એ ટ્રમ્પ છે. જે ડોનાલ્ડ ટ્રમ્પે ટેરિફ વધાર્યું છે ને ઇન્ડિયા ઉપર, એના કારણે લોકોમાં પેનિક છે કે યાર માર્કેટ હજી ક્રેશ થશે, અમારા શેરના પ્રાઇસ હજી ડાઉન જશે. એના માટે આજે તમે કોઈ પણ શેર જુઓ, બધા ડાઉન જ જતા હશે. એનું કારણ છે કે માર્કેટ જ ડાઉન જાય છે. લોકો પેનિકમાં છે કે ડોનાલ્ડ ટ્રમ્પ હજી પણ ટેરિફ વધારશે, હજી પણ આપણને લોસ થશે, એટલા માટે. તો માર્કેટ ન્યૂઝ બેઝ ચાલે છે, ટેકનિકલ બેઝ ચાલે છે અને ફંડામેન્ટલ બેઝ ચાલે છે. પ્લસ હું ટ્રાય કરીશ કે આ ચેનલ ઉપર છે ને તમને ન્યૂઝ પણ આપીશ. ન્યૂઝ આપીશ એટલે કે ન્યૂઝ આવી છે એમ નહીં, કે આ ન્યૂઝની ઇફેક્ટ માર્કેટ ઉપર કેવી રીતે થઈ શકે છે, આ ન્યૂઝથી કયા સેક્ટરને ઇફેક્ટ થઈ શકે છે, જેનાથી તમે ઓલરેડી ઇન્વેસ્ટર હોય ને તો પણ બેનિફિટ ઉપાડી શકો. હવે સમજી ગયા ને કે શેર માર્કેટમાં શેરમાં ફાયદો ક્યારે થાય ને લોસ ક્યારે થાય. જ્યારે તમે ઓછા ભાવમાં ખરીદો ને વધારે ભાવમાં વેચી દો એટલે તમને ફાયદો થયો. જ્યારે તમે વધારે ભાવમાં ખરીદો ને માર્કેટ નીચે જાય અથવા તમારા શેરનો પ્રાઇસ નીચે જાય ત્યારે તમને નુકસાન થાય, ત્યારે તમને લોસ થાય. હવે ક્યારે સારા ભાવમાં ખરીદવું કે ક્યારે તમારે વધારે ભાવમાં વેચી દેવું, એ બધું તમને ટેકનિકલ અને ફંડામેન્ટલ એનાલિસિસ આવડતું હોય તો આવડી જાય. હું તમને શીખવાડીશ. તમારે કોઈને પૂછવું નહીં પડે કે મારી પાસે 1 લાખ રૂપિયા છે, હું કયા શેરમાં લગાવું. લોકો તમને પૂછવા આવશે કે ભાઈ મારી પાસે આટલા રૂપિયા છે, મને એક સારો શેર કે ને, ત્યારે તમે મારું ફંડામેન્ટલ અને ટેકનિકલ એનાલિસિસ યુઝ કરીને એને સજેશન આપશો કે મારું એનાલિસિસ એમ કહે છે કે આ શેર અથવા આ કંપની આવનારા સમયમાં ગ્રો થઈ શકે છે, ભાઈ તમે આમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકો. બરોબર? તો આવી રીતે થાય છે સ્ટોકમાં, શેરમાં ઇન્વેસ્ટમેન્ટ. તો મિત્રો આ વાત થઈ ગઈ શેર્સની, સ્ટોક કેવી રીતે ખરીદવો, કેવી રીતે પ્રોફિટ થાય, કેવી રીતે લોસ થાય. હવે આપણે વાત કરીએ ટ્રેડિંગની. ટ્રેડિંગની અંદર મેં તમને શું કીધું કે ઓપ્શન ટ્રેડિંગ થાય ને ફ્યુચર ટ્રેડિંગ થાય. મોટા ભાગના લોકો ઓપ્શન ટ્રેડિંગ કરે છે. ઓપ્શન ટ્રેડિંગ શું છે ને કઈ રીતે થાય છે હું સમજાવું. જેવી રીતે આપણે કેવું એક કંપની પકડી એની અંદર આપણે ઇન્વેસ્ટમેન્ટ કરીએ, સેમ એવી રીતે ટ્રેડિંગ માટે ઇન્ડેક્સ હોય. ઇન્ડેક્સ એટલે શું? જેમ કે નિફ્ટી 50 તમે નામ સાંભળ્યું હશે, સેન્સેક્સ, બેંક નિફ્ટી, આ ત્રણના એક્ઝામ્પલ આપું. નિફ્ટી 50 એટલે શું? તો હું એની ઉપર ક્લિક કરું ને તમને એક વસ્તુ જોવા મળશે, નિફ્ટી 50. તો અહીંયા ઇનડેપ્થ આવશે. ઇનડેપ્થ કે ઇન્ડિયાની ટોપ 50 કંપની છે ને, ઇન્ડિયાની ટોપ 50 કંપની. અહીંયા જો તમે એના ઇન્ફોસિસ, એશિયન પેઇન્ટ, હિન્દુસ્તાન યુનિલિવર, હિન્ડાલ્કો, ગ્રીફમ, સિપ્લા, આ બધી ઇન્ડિયાની ટોપ 50 કંપની છે ને એનો એક ઇન્ડેક્સ હોય અને એને કહેવામાં આવે છે નિફ્ટી 50. લોકો આને ઓપ્શનમાં ટ્રેડ કરે છે. હવે ઓપ્શન ટ્રેડિંગ એક અથવા તો ટ્રેડિંગ એક આખો અલગ કોન્સેપ્ટ છે, એની ઉપર હું અલગથી વિડીયો બનાવીશ, પણ આ બેઝિક છે ને એટલે સમજાવી દઉં કે આ નિફ્ટી 50માં લોકો ટ્રેડિંગ કરે છે. નિફ્ટી 50 પ્લસ કે માઇનસ કેવી રીતે જાય, જેવી રીતે આ 50 કંપની પરફોર્મ કરે એવી રીતે નિફ્ટી 50 પ્લસ કે માઇનસ છે. તો એવામાં આપણે વાત કરીએ કે કેવી રીતે ટ્રેડિંગ કરવું. તો અહીંયા નિફ્ટી 50 ઉપર ક્લિક કરવાનું. હું તમને ટ્રેડિંગનો પરફેક્ટ આખી સિરીઝ આપવાનો છું, પણ બેઝિક સમજી લો. નિફ્ટીમાં શું હોય, આનો સૌથી પહેલાં હું ચાર્ટ ઓપન કરું. કેવી રીતે ટ્રેડિંગ થાય હું તમને બેઝિક સમજાવી દઉં અને લાઈવ ટ્રેડિંગ કરીને પણ બતાવીશ. જેવી રીતે આપણે શેર ખરીદ્યો ને એવી રીતે લાઈવ ટ્રેડિંગ કરીને બતાવીશ. જો અત્યારે નિફ્ટી 50 ડાઉન જાય છે, તો ટ્રેડિંગ કરવા માટે હંમેશા 5 મિનિટની કેન્ડલ, 15 મિનિટની કેન્ડલ, એવી કેન્ડલ લોકો જોયા કરે છે. બરોબર? હવે જો આ નિફ્ટી 50 નો ચાર્ટ છે. બરોબર? હવે ડાયરેક્ટ હું નિફ્ટી 50 ને બાય ન કરી શકું. જેવી રીતે આપણે શેરને બાય કરીએ ને એવી રીતે ડાયરેક્ટ નો બાય કરી શકું. એની માટે મારે ઓપ્શન ચેન ખોલવી પડે. તો હું આને 2 પેજમાં કન્વર્ટ કરી દઉં. આ 2 પેજમાં કન્વર્ટ કર્યું અને અહીંયા એક ઓપ્શન ચેન. જો ધનમાં છે ને આ બધી વસ્તુ ઇઝી થઈ જશે ને અહીંયા ક્લિક કરીને આની અંદર ઓપ્શન ચેનમાં શું હોય, તમને લાગે કે માર્કેટ નીચે જશે તો તમારે આ પુટ ખરીદવાનું, તમને લાગે માર્કેટ ઉપર જશે તો તમારે કોલ ખરીદવાનું. હજી તમને કદાચ એટલા આઈડિયા નહીં આવે, પણ આની ફૂલ સિરીઝ આવશે, ફ્રીમાં કોર્સ આવશે ત્યારે તમને આઈડિયા આવશે. પણ સમજો અત્યારે હું તમને લાઈવ કરીને બતાવું કે અહીંયા ફોર એક્ઝામ્પલ હું આનું એક પુટ ઓપન કરી લઉં, 24500 નો પુટ. જો અત્યારે આપણી નજર સામે જોવો, આનો ભાવ કેટલો હતો? આનો ભાવ 2 રૂપિયા હતો, અત્યારે 15 રૂપિયા થઈ ગયો. વિચાર કરો અહીંયા આપણે જે ઇન્વેસ્ટમેન્ટ કર્યું એનું આપણને કેટલું રિટર્ન મળે. આપણે થોડાક લેટ થઈ ગયા,
પણ હજી આની ઉપર જઈ શકે છે. પણ મારું માનવું એવું છે કે માર્કેટ અહીંયાથી સપોર્ટ લઈ શકે તો માર્કેટ અહીંયાથી રિવર્સ થઈ શકે. તો હું તમને એક મેજિક બતાવું. અહીંયાથી હું એક કોલ ઓપન કરું. શું ઓપન કરું? એક કોલ. કે મને એમ લાગે છે કે માર્કેટ છે ને અહીંયાથી રિવર્સ થઈ શકે છે. માર્કેટ અને ખાસ કરીને ટ્રેડિંગ ફિક્સ ન હોય કે હું આમ કહું એટલે આમ જ થાય, પણ એક પ્રોબેબિલિટી ઉપર ચાલે. તો અહીંયા જો માર્કેટ મને કંઈક એવી પ્રાઇસ એક્શન બતાવે ટેકનિકલ એનાલિસિસમાં તો અહીંયાથી હું બાય કરું અને જેવો એમાં પ્રોફિટ થાય તરત એવો એનો બુક કરી લો. તો ચલો અહીંયાથી હું 900 ક્વોન્ટિટી બાય કરું. મને લાગે છે કે હવે અહીંયાથી માર્કેટ રિવર્સ થશે. આની અંદર જો પ્રોફિટ ને લોસ બહુ જલ્દી થશે કારણ કે 900 ક્વોન્ટિટી મેં બાય કરી છે 8 રૂપિયાના ભાવની આસપાસ. આ બધું હું તમને શીખવાડવાનો છું. ખાલી એક એક્ઝામ્પલ બતાવું. અહીંયા મને લોસ થશે તો પણ એકદમ ફાસ્ટ થશે અને પ્રોફિટ થશે તો પણ એકદમ ફાસ્ટ. મારું એવું માનવું છે કે 24500 આજે બ્રેક નહીં કરે નિફ્ટી. 24500 સપોર્ટ લઈને અરાઉન્ડ 24550 ની આસપાસ ક્લોઝ કરશે. મારું એનાલિસિસ એવું કહે છે, એક પ્રોબેબિલિટી છે. જો એવું થશે તો મને પ્રોફિટ થશે ને એવું નહીં થાય તો મને લોસ થશે. આની અંદર હું માનીને ચાલુ છું કે આની અંદર હું કાં તો 3000 રૂપિયાનું લોસ લઈશ કાં તો હું 5000 રૂપિયાનો પ્રોફિટ કરીશ. આ હું માનીને ચાલુ છું. તો અહીંયા જો મને 3000નું લોસ દેખાશે તો પણ હું આને કટ કરી નાખીશ ને અહીંયા 5000નું પ્રોફિટ દેખાશે તો પણ હું કટ કરી નાખીશ. 3000નું લોસ ક્યારે થશે? માર્કેટ નીચે આવશે ત્યારે. જો જેવી રીતે આવે છે. પ્રોફિટ ક્યારે થશે? માર્કેટ અહીંયાથી સપોર્ટ લઈને ઉપર જશે ત્યારે. હવે વેઇટ કરવાનું. આ બધું ટેકનિકલ એનાલિસિસ સ્ટ્રેટેજી ને બધું યુઝ કરવું પડે. જસ્ટ આપણે એક એક્ઝામ્પલ જોઈએ છે. હવે ફિક્સ નથી કે અહીંયાથી મને 5000નું પ્રોફિટ થાય, ફટ 3000નું લોસ થઈ જાય. વાર ન લાગે આમાં, કારણ કે આ છે ઓપ્શન ટ્રેડિંગ. જે લોકો બરબાદ થાય છે ને એ આના કારણે જ થાય છે. પણ આપણે પ્રોપર સ્ટ્રેટેજીથી શીખીએ તો આમાં પણ પ્રોફિટ થઈ શકે છે. બરોબર, આપણા સ્ટુડન્ટ કરે છે પણ થોડોક ટાઈમ દેવો પડશે માર્કેટને સમજવા માટે. આપણે ક્વિકલી બાય કર્યું છે કારણ કે અત્યારે ઓલરેડી ટાઈમ પણ કેટલા 2:50 થઈ ગઈ છે. માર્કેટમાં બહુ વધારે ટાઈમ નથી એટલે જે પણ ડિસિઝન લેવું હોય તરત લેવું પડશે. અને સાવ નાની 1 મિનિટની કેન્ડલ ઉપર મેં એનાલિસિસ કર્યું છે. તો ચલો જોઈએ લાઈવ વિડીયોની અંદર 3000નો લોસ થાય છે કે 5000નો આપણને પ્રોફિટ થાય છે. તો થોડાક જ સમયમાં આઈ થિંક 10 મિનિટ પણ નહીં થાય અને આનું જે પણ રિઝલ્ટ હશે એ આપણી સામે આવી જશે. 3000નો લોસ થશે તો મને કાંઈ ટેન્શન નથી, હું તરત જ કટ કરી નાખીશ. એમાં લાંબો વિચાર નહીં કરું. અને 5000નો પ્રોફિટ થશે તો તરત હું બુક કરી નાખીશ. મેં બાય કર્યું છે 24550નો કોલ. તો જો આ માર્કેટ 24550ની ઉપર નીકળી ગયું તો પ્રોફિટ થશે ને 24550ની નીચે જેમ કે અત્યારે છે અહીંયા ને અહીંયા રહેશે તો લોસ થશે. તો ચલો જોઈએ. અત્યારે 1500-1600 રૂપિયાનું લોસ ચાલે છે. અને હા, હજી પ્રોફિટ કે લોસ નથી થયો તે એક વસ્તુ ક્લિયર કરવા માંગુ છું. આ તમને ખાલી શીખવાડવા માટે છે. એવું ન માનતો તુષારભાઈ તો યાર લોસ કરી નાખ્યો, અમને કાંઈ આવડતું નહીં હોય. તમે જેમ જેમ આ ચેનલમાં આગળ વધશો એમ ખબર પડશે કે મને શું આવડે છે, હું તમને શું શીખવાડવા માંગુ છું. અહીંયા દેખાય છે કે માર્કેટ નીચે જ જશે, લોકો સેલ કરવા માટે જ જાય છે. પણ મને એવું દેખાય છે, મારી એક્સપેક્ટેશન એવી છે કે માર્કેટ અહીંયાથી બાઉન્સ બેક કરશે. અને એનું બીજું પણ એક્ઝામ્પલ આપું કે અત્યારે ચલો 3000 ભૂલી જાઓ ને 5000 ભૂલી જાઓ. હું છે ને આને એમને એમ રહેવા દો. હવે આ છે ને 3:30 માર્કેટ ક્લોઝ થઈ જશે. 3:30 માર્કેટ ક્લોઝ થઈ જશે ને મને મારા એનાલિસિસ ઉપર ભરોસો છે કે અહીંયા હું ગ્રીનમાં જ ક્લોઝ કરીશ, માઇનસમાં નહીં કરું. અત્યારે લોકો માર્કેટ શું કરે, લોકોને ટ્રેપ કરે છે એટલે અહીંયા લોસ પ્રોફિટ બતાવશે પણ 3 વાગે અહીંયા પ્રોફિટ જ હશે એવું મારું એનાલિસિસ કહેશે. અને અહીંયા લોસ હશે તો હું એક્સેપ્ટ કરીશ કારણ કે પ્રોબેબિલિટી ઉપર આ બધું ચાલે છે. એવું નથી કે મને લાગ્યું એટલે માર્કેટ એમ જ થાય. એક પર્સન્ટેજ વાઇઝ માર્કેટ ચાલે. એના વિશે આગળ આપણે શીખીશું. તો અત્યારે આપણે ટ્રેડિંગની વાત કરી. આપણે એક ટ્રેડ લીધો, આને હું સાઈડમાં મૂકું છું. અહીંયા કેટલો પણ લોસ થાય પ્રોફિટ થાય અત્યારે નહીં જોઈએ, પછી જોશું. હવે આગળ કયું શીખવાનું છે એની ઉપર આપણે ફોકસ કરીએ. તો અમે નિફ્ટી 50ની વાત કરી, એવી રીતે બેંક નિફ્ટી થઈ ગયું, સેન્સેક્સ થઈ ગયું, એના પણ ઇન્ડેક્સ ઉપર ટ્રેડિંગ કરી શકો છો. ટ્રેડિંગ કેવી રીતે કરવું એની ઉપર એક ડિટેલ્સમાં વિડીયો આવશે. હવે ઇન્વેસ્ટમેન્ટની બીજી વાત કરીએ તો મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. મ્યુચ્યુઅલ ફંડ શું છે? બેઝિકલી કોઈ પણ એક મ્યુચ્યુઅલ ફંડ મેનેજર હોય છે, એને તમારે રૂપિયા દેવાના હર મહિને. જેમ કે તમે એસઆઈપી થ્રુ કરી શકો છો. મ્યુચ્યુઅલ ફંડ ઉપર પણ એક ડિટેલ્સમાં મારે વિડીયો બનાવવો પડશે, ત્યારે તમને ખબર પડશે. તો એમાં શું હોય કે હર મહિને હું 5000 કે 10,000 રૂપિયા એક ફંડની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરું છું. તો એ મ્યુચ્યુઅલ ફંડ મેનેજર શું કરશે કે કોઈ પણ 30 સ્ટોક સિલેક્ટ કરશે, 20 સ્ટોક સિલેક્ટ કરશે, એની અંદર એને જે પણ પોટેન્શિયલ દેખાય એમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકે. આની પણ હું ડિટેલ્સમાં વિડીયો લાવીશ અને ડિટેલ્સમાં તમને બતાવીશ કે મ્યુચ્યુઅલ ફંડ શું છે ને કેવી રીતે ઇન્વેસ્ટમેન્ટ કરવું. અત્યારે ડાયરેક્ટલી તમને નહીં સમજમાં આવે. એવી રીતે ETF મ્યુચ્યુઅલ ફંડની અંદર સ્ટોક અલગ સ્ટોકમાં ઇન્વેસ્ટમેન્ટ કરે છે અને ETFની અંદર ઇન્ડેક્સ
જેમ કે તમારે નિફ્ટી 50માં ઇન્વેસ્ટ કરવું હોય તો ETF થ્રુ થાય, ડાયરેક્ટ ન થાય. એની ઉપર પણ વિડીયો આવશે. મેઇનલી આજે અડધી પોણી કલાકનો વિડીયો હતો. એની અંદર તમને શું સ્ટોક માર્કેટ શું છે, બેઝિક શું છે, સ્ટોક કેમ ખરીદવા, ઓપ્શન ટ્રેડિંગ શું કરવું, એ મેં તમને શીખવાડ્યું. હવે આવનારા સમયમાં હું તમને બીજી ડિટેલ્સમાં વાત શીખવાડીશ. હવે આ વિડીયોથી શું શીખવા મળ્યું કોમેન્ટ કરો, પ્લસ કયા ટોપિક ઉપર વિડીયો જોવો છે એ પણ કોમેન્ટ કરી શકો છો. વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો અહીંયા જોવા જઈએ ને તો જો હમણાં કેટલો લોસ બતાવતા હતા, 2000ની આસપાસ લોસ બતાવતા હતા. મારું એનાલિસિસ કહે છે કે આજે 500 સપોર્ટ લઈને માર્કેટ ઉપર જ ક્લોઝ થવાનું છે. એટલા માટે મેં આ પોઝિશન બતાવી. આવી ગયો ગ્રીનમાં. મને ખબર જ છે કે માર્કેટ લોકોને ટ્રેપ કરીને ઉપર નીકળવાનું જ છે, અને આને સમવેર અરાઉન્ડ 5-1000 બુક કરવું કોઈ મોટી વાત નથી. લોકોને લોસ દેખાય ત્યાં આપણે, માર્કેટનો એક નિયમ છે, જ્યારે લોકો ગભરાય ત્યારે ઇન્વેસ્ટમેન્ટ કરો, જ્યારે લોકો બહુ ખુશ હોય ત્યારે વેચી દો. એવી જ રીતે માર્કેટ કામ કરે છે. આવનારા વિડીયોમાં હું તમને સમજાવીશ. બાકી વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેનાથી તમને ખબર પડે કે સ્ટોક માર્કેટ શું છે અને કઈ રીતે કામ કરે. આઈ હોપ કે આ અડધી પોણી કલાકનો વિડીયો જોઈને તમને ઘણું બધું શીખવા મળ્યું હશે. તો ચલો મિત્રો, હું તમને ફરીથી મળીશ એક નવા વિડીયો સાથે.